નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ સ્ટડી વિથ ગુજરાતમાં। આજે આપણે વાત કરીશું વિટામિન વિશે। એ પહેલા હું તમને જણાવી દઉં કે જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો। હા તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિટામિન વિશે અભ્યાસ કરીશું, જે ગુજરાત ગવર્મેન્ટ પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે। તો આજે આપણે વિટામિનો વિશે ડિટેલ્સમાં માહિતી મેળવીશું। આપણે જોઈશું સૌપ્રથમ વિટામિન વિશે તેનું રાસાયણિક નામ, ઉણપથી થતા રોગો તથા કાર્યો અથવા તો તે શામાંથી મળે છે તેના વિશે આપણે આજે માહિતી મેળવીશું। તો સૌપ્રથમ આપણે જોઈશું વિટામિન એ। તો વિદ્યાર્થી મિત્રો, વિટામિન એનું રાસાયણિક નામ છે રેટિનોલ। વિટામિન એનું રાસાયણિક નામ છે રેટિનોલ। હવે જોઈશું ઉણપથી થતા રોગો। તો વિટામિન એની ઉણપથી ચામડીના રોગો તેમજ રતાંધળાપણું થાય છે। આ જે રતાંધળાપણું છે તે આંખને લગતો રોગ છે। હવે તેનું જોઈશું કાર્ય। તો તેનું કાર્ય છે રોગ પ્રતિબંધક છે તેમજ શરીરની વૃદ્ધિ કરે છે। મિત્રો, શરીરની વૃદ્ધિ એટલે કે તે આપણા શરીરની જે હાઇટ વધે છે તે વિટામિન એથી થાય છે। મિત્રો જોઈશું તે શામાંથી મળે છે। તો આ છે ગાજર, શક્કરિયા, ટામેટાં, બીટ, લીલા મરચાં, આ વગેરેમાંથી આપણને વિટામિન એ મળે છે। હવે જોઈશું નેક્સ્ટ વિટામિન બી। તો મિત્રો, વિટામિન બીની ઉણપથી થતા રોગ છે કબજિયાત, અપચો, બેરી પેલાગ્રા। વિટામિન બીની ઉણપથી થતા રોગો કબજિયાત, અપચો, બેરી પેલાગ્રા। હવે મિત્રો જોઈશું તેનું કાર્ય તો તે પાચન શક્તિ વધારે છે। પાચન શક્તિ વધારે છે એટલે કે આપણને ભૂખ લાગે છે, સ્નાયુઓ મજબૂત કરે છે। જોઈશું મિત્રો તે કયા પદાર્થમાંથી મળે છે। તો ડુંગળી, બટાકા, ખજૂર, કઠોળ તેમજ ઈંડા। તો વિટામિન બી આપણને ડુંગળી, બટાકા, ખજૂર, કઠોળ તેમજ ઈંડામાંથી મળે છે। હવે મિત્રો જોઈશું નેક્સ્ટ વિટામિન સી। તો મિત્રો જોઈશું વિટામિન સીનું રાસાયણિક નામ છે એસ્કોર્બિક એસિડ। અહીંયા એસિડ આવે છે એટલે આપણે જાણી જઈએ કે એસિડ એ આપણને ખાટા ફળોમાંથી મળે છે। હવે જોઈશું તેની ઉણપથી થતા રોગો। રક્તપિત્ત એટલે કે લોહીને લગતી બીમારી તેમજ દાંતના રોગો। દાંતમાં વિવિધ રોગો થતા હોય છે, જેમ કે સડો પડે, દાંત સડી જાય, દાંત પડી જાય। આ બધા જે રોગ છે એ વિટામિન સીની ઉણપથી થાય છે। હવે જોઈશું તેનું કાર્ય। તો તેનું કાર્ય લોહી શુદ્ધ કરે છે, દાંત અને પેઢા મજબૂત કરે છે, હાડકાના બંધારણમાં ઉપયોગી છે। મિત્રો, હાડકાના બંધારણમાં એટલે કે વિટામિન સીની ઉણપથી આપણે જે સી લઈએ છીએ તેનાથી આપણા હાડકાં મજબૂત બને છે। જોઈશું હવે તે કયા પદાર્થમાંથી મળે છે। તમે અહીંયા જોઈ શકો છો કે દરેક પ્રકારના જે ફળ છે એ ખાટા ફળ છે, એટલે વિટામિન સી આપણને ખાટા ફળમાંથી મળે છે, જે સંતરા, નારંગી, લીંબુ તેમજ લીલા શાકભાજીમાંથી મળે છે। હવે નેક્સ્ટ જોઈશું વિટામિન ડી। તો મિત્રો, વિટામિન ડીનું રાસાયણિક નામ છે કોલકેલ્સિફેરોલ। વિટામિન ડીનું રાસાયણિક નામ છે કોલકેલ્સિફેરોલ। હવે જોઈશું તેની ઉણપથી થતા રોગો। તો તેની ઉણપથી સુક્તાન નામનો રોગ થાય છે। તેનું કાર્ય છે હાડકાના બંધારણ માટે ઉપયોગી છે તેમજ દાંતની વૃદ્ધિ માટે જરૂરી છે। દાંત એટલે કે આપણા જે દાંત છે એની વૃદ્ધિ માટે જરૂરી છે। હવે તે કયા પદાર્થમાંથી મળે છે? મિત્રો, આપણે નીચે જોઈ શકીએ છીએ કે તે દૂધ, માખણ, ઘી, કોડ લીવર ઓઇલ અને સૂર્યના કિરણોમાંથી, મોટાભાગે આપણને સવારના સમયે સૂર્યના કિરણોમાંથી વિટામિન ડી પ્રાપ્ત થતું હોય છે। હવે નેક્સ્ટ જોઈશું વિટામિન ઈ। તો મિત્રો, વિટામિન ઈનું રાસાયણિક નામ છે ટોકોફેરોલ। વિટામિન ઈનું રાસાયણિક નામ છે ટોકોફેરોલ। તો હવે જોઈશું તેની ઉણપથી થતા રોગો। તો સ્ત્રીમાં વંધ્યતા અને પુરુષમાં નપુંસકતા। તો તેની ઉણપથી આ બે રોગ થાય છે, સ્ત્રીના વંધ્યત્વ અને પુરુષમાં નપુંસકતા। હવે એનું કાર્ય જોઈશું। જનેન્દ્રિયનું કાર્ય યોગ્ય રીતે કરવામાં સહાયભૂત થાય છે। તેનું કાર્ય છે જનેન્દ્રિયનું કાર્ય યોગ્ય રીતે કરવામાં સહાયભૂત થાય છે। હવે જોઈશું મિત્રો તે કયા પદાર્થમાંથી મળે છે। નીચે તમે જોઈ શકો છો કેળા, ટામેટાં, લીલા ભાજી, ઈંડા, માંસ, આ વગેરેમાંથી આપણને વિટામિન ઈ મળે છે। હવે નેક્સ્ટ જોઈશું વિટામિન કે। તો વિટામિન કેનું રાસાયણિક નામ છે ફિટોમેનાડિયોન। વિટામિન કેનું રાસાયણિક નામ છે ફિટોમેનાડિયોન। તો મિત્રો જોઈશું તેની ઉણપથી થતા રોગો। રક્તસ્રાવ વધુ સમય ચાલુ રહે છે, એટલે કે મિત્રો આપણને જ્યારે કોઈ શરીર પર કોઈ પણ ઘા પડે છે
ત્યારે લોહી નીકળે છે એ જો વિટામિન કે ઓછું હોય તો એ લોહી જલ્દી આપણને બંધ થતું નથી. હવે મિત્રો જોઈશું કયા પદાર્થમાંથી મળે છે. તમે નીચે જોઈ શકો છો ગાજર, ફ્લાવર, કોબીજ તેમજ વનસ્પતિજન્ય તેલ. જે આ તેલ છે એ દરેક પ્રકારની વનસ્પતિઓનું મિશ્રણ કરી અને બનાવવામાં આવતું